આજે આપણી સાથે ઉપસ્થિત છે ગુજરાતી સંગીતનું એકમાત્ર જાણીતું અને પ્રખ્યાત નામ મિસ્ટર ઉમેશ બારોટ. અમે લોકો લેટ નાઇટ સુધી બસ તમારા ગરબા જ સાંભળતા હોઈએ છીએ. અમને બહુ જ ગમે છે. સો ઉમેશભાઈ, કેવી રીતે સ્ટાર્ટ કરી તમે આ જર્ની? મારો મૂળ વિષય શરૂઆતનો હતો, હું રિધમિસ્ટ હતો. શરૂઆતમાં હું તબલા, ઢોલ, ઢોલક, ઇન્ડિયન જેટલા પણ ક્લાસિકલ મ્યુઝિક છે, પણ પપ્પા મમ્મી બધા પોતે સિંગર, એટલે બધાની ઈચ્છા એવી કે ઘરમાંથી મારાથી નાનો ભાઈ ધર્મેશ બારોટ એ પોતે સિંગિંગ કરતો, કીબોર્ડ વગાડતો, એટલે બધાને આશા એનાથી વધારે હતું કે બે લાઈન સંભળાઈ દે ને, મનડા લીધા મોહિત. હે અંધારિયા રાતો જગમગતી ચમકી રે, અણધારી અજવાળી રમે અમથે અમથી રે, ચાંદો વાદળ પાછળ જાતો જોન શરમ. તો શરૂઆતમાં જ્યારે હું લોકગાયક ગુજરાત વિનર થયો ત્યારે મારા પપ્પાનું બહુ ભયંકર એક્સિડન્ટ થયું હતું, અને એ વખતે મારે આખા ઘરની જવાબદારી પપ્પા ઉપર હતી. શરૂઆતમાં તો પપ્પાનું એક્સિડન્ટ થયું એ વખતે આખા ઘરની જવાબદારી 16-17 વર્ષની ઉંમરે મારા ઉપર આવી ગઈ હતી. નમસ્કાર, સત શ્રી અકાલ, કેમ છો? હું છું હેતલ રાજગુરુ અને તમે જોઈ રહ્યા છો ઇન્ડસ ટીવીનો સૌથી ખાસ શો ડ્રીમ્સ એટ ડેસ્ટિની. આજે આપણી સાથે ઉપસ્થિત છે ગુજરાતી સંગીતનું એકમાત્ર જાણીતું અને પ્રખ્યાત નામ મિસ્ટર ઉમેશ બારોટ, જેમના અનોખા અવાજે મનડા લીધા મોહે રાજ અને બેબીને બોર્નવિટા પીવડાવો જેવા સોંગને લોકગીત, ગરબા અને સૂફી ગીતો ગાઈને આપણા ગુજરાતીઓના દિલમાં અલગથી એક સ્થાન બનાવ્યું છે. તો ચલો આજે આપણે એમની સાથે વાતો કરીએ અને એમના વિશે થોડું વધુ જાણીએ. કેમ છો ઉમેશભાઈ? એકદમ મજામાં. થેન્ક યુ. થેન્ક યુ સો મચ કે તમે આવ્યા, અને તમારા ઓર્ગેનાઇઝર જયેન્દ્રભાઈ, થેન્ક યુ સો મચ કે તમે આટલો કિંમતી સમય કાઢીને એમને અહીંયા લઈ આવ્યા. થેન્ક યુ. અને લાવવાના જતા ને તો તમારી આટલા વર્ષોની અહીંયા બી ગુજરાતીઓનું લાઈક કમ્યુનિકેશન, લાઈક અહીંયા ગુજરાતી કલ્ચરને તમે લોકો જે પ્રમાણે પ્રમોટ કરો છો તો અમારે અહીંયા 100% એમને લાવવા જ જોઈએ. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. તો હાર્દિક સ્વાગત છે તમારું અમારા પોડકાસ્ટમાં. તો ઉમેશભાઈ, પહેલાં તો ઓફકોર્સ હું તો છું જ, પણ બીજા મારું આખું ગ્રુપ, મારા ફ્રેન્ડ્સ બધા જ તમારા બિગ ફેન છે, રાઈટ? અમારું આખું ગ્રુપમાં અમે લોકો ગરબા રમીએ છીએ એ અલગ વસ્તુ છે, પણ જે મારા હસબન્ડ છે, મારા જીજાજી છે, અને અમારું આખા ગ્રુપમાં એ લોકો ખાલી ફક્ત તમારા ગરબા સાંભળવા માટે આવે છે. ઇટ્સ લાઈક અમે લોકો લેટ નાઇટ સુધી બસ તમારા ગરબા જ સાંભળતા હોઈએ છીએ. અમને બહુ જ ગમે છે. સો આજે આવી રીતે તો તમને ઘણા બધા કહેતા હશે, પણ ઇટ્સ લાઈક બિગ થિંગ કે લાઈક મને ઓપોર્ચ્યુનિટી મળી છે તમને કહેવાની ડાયરેક્ટ લાઈવ કે યસ, અમે લોકો પણ તમારા બિગ ફેન છીએ. થેન્ક યુ સો મચ. સો ઉમેશભાઈ, કેવી રીતે સ્ટાર્ટ કરી તમે આ જર્ની? મોસ્ટલી મને ગર્ભ સંસ્કારમાં જ સંગીત મળેલું છે, ખાસ કરીને લોક સંગીત. એટલે અમારા લોહીમાં હોય લોક સંગીત. પણ મારો મૂળ વિષય શરૂઆતનો હતો, હું રિધમિસ્ટ હતો. શરૂઆતમાં હું તબલા, ઢોલ, ઢોલક, ઇન્ડિયન જેટલા પણ ક્લાસિકલ મ્યુઝિક છે, જેટલા પણ ઇન્ડિયન મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ છે, એ બધા હું બહુ સરળતાથી વગાડી શકું છું. વાવ! યસ. એટલે મૂળ શરૂઆત મારી રિધમથી થઈ. એટલે હું ક્યારેક ગાતો, પણ એ મારા પૂરતું ગાતો. પણ પપ્પા મમ્મી બધા પોતે સિંગર, એટલે બધાની ઈચ્છા એવી કે ઘરમાંથી મારાથી નાનો ભાઈ ધર્મેશ બારોટ એ પોતે સિંગિંગ કરતો, કીબોર્ડ વગાડતો, એટલે બધાને આશા એનાથી વધારે હતું કે એ બહુ મોટો સિંગર બને. જો કે એ પણ અત્યારે બહુ સારો સિંગર છે, પણ મારો તો કોઈ વિષય જ નહોતો. મારો માત્ર ને માત્ર વગાડવાનો વિષય હતો. અને પપ્પાને એવું ક્યાંક ને ક્યાંક લાગતું કે સારું ગાય છે, અને મને પહેલેથી કોઈ પણ વસ્તુ વગાડવું, ગાવું, કે તમે કોઈ પણ વસ્તુ કરતા હોય, કોઈ પણ કામ કરતા હોય, તેમાં 100% તમારું ડેડિકેશન હોવું જોઈએ. અને ગાવું માત્ર ગાઈ લેવું એવું નહીં, પણ મારો હંમેશાથી એવો પ્રયાસ રહ્યો છે કે ગાવાની સાથે સાથે એનો જે સોંગનો કે કોઈ પણ વાદ્યનો તમે વગાડતા હોય કે ગાતા હોય, એમાં પૂરેપૂરો ભાવ ન પડે ત્યાં સુધી એ અસર નથી કરતું. એટલે પહેલેથી મારો પ્રયાસ એવો રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક પપ્પાને, મારા ફેમિલીમાં પપ્પાને મમ્મીને એ ક્યાંક ને ક્યાંક દેખાતું કે આનામાં આ વસ્તુ કંઈક અલગ છે.
તો એમણે મ્યુઝિક કોલેજ મેં જોઈન કરી વોકલ. બચપનમાં મેં વિશારદ પણ કર્યું નાના હતા ત્યારે. વાહ. ભણવાની સાથે સાથે પપ્પાએ સંગીતની પણ એક આખો રસ્તો અલગ અમારી માટે આખું રેડી કરતા જ રહ્યા. મોટા થઈને મેં મ્યુઝિક કોલેજ કરી. મ્યુઝિક કોલેજ બાદ એક ETV ગુજરાતી પર એક શો આવતો લોકગાયક ગુજરાત, એમાં હું પ્રથમ વિજેતા બન્યો. વાવ. યસ. અને તો કેટલા વર્ષ થયા એને? 2009-10 હતું એ. વાવ, જી. ધેટ્સ અમેઝિંગ. અને એની સાથે સાથે લગભગ આ ઓસ્ટ્રેલિયામાં મારો 11મું વર્ષ છે. 11મું વર્ષ? જી. વાવ, ધેટ્સ અમેઝિંગ. અને ત્યાંથી લઈને અહીં સુધીની જર્નીમાં એમ કહેવાય ને કે લોકોના સપના હોય કે આઉટ ઓફમાં આપણું સંગીત ક્યાંક ને ક્યાંક જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે વિદેશોમાં ત્યાં આપણું લોક સંગીત ગુંજતું રહે, આપણે ગાતા રહીએ. ઘણા કલાકારોની એવી ભાવના હોય કે અમે હિટ થઈ જઈએ, પણ ક્યારે મેં મારા પોતાની માટે એવું નથી વિચાર્યું કે હું હિટ થઈ જાઉં. કારણ કે હિટ થવા માટે મહેનત કરવી પડે છે, અને હિટ થવું છે એ મગજમાં લઈને તમે ચાલો તો ક્યારેય ત્યાં ને ત્યાં રહી જાઓ છો. પણ ગાવું છે અને ક્યાંક ને ક્યાંક આ જમાનામાં બધાથી અઘરામાં અઘરી કોઈ વસ્તુ હોય તો લોકોના હૃદયમાં જગ્યા બનાવવી એ બહુ અઘરી વસ્તુ છે. તમે જે વાત કરી તમારું ફેમિલી મને સાંભળવા માટે આવે છે, મારી માટે એ બહુ મહત્વની વાત છે કે લોકો મને સાંભળે છે, મને બહુ ગમે છે. અને એ સાંભળે છે લોકો મને પ્રેમથી, તો મારા અંદરથી કંઈક અલગ નીકળે છે. જી. એ ઉગે છે, અને ઉગે એને કોઈ ના પોગે. યસ, રાઈટ, 100%. કે લાઈક ઓકે ફાઇનાન્શિયલી ઇટ્સ ડિફરન્ટ થિંગ, બટ જ્યારે કોઈનો ફીડબેક મળે છે ને તો ઇટ્સ બિગ થિંગ. યસ. કોઈ પણ કલાકાર માટે માત્ર પૈસા મહત્વના નથી હોતા, એ આહ વાહ અને તાળીઓનો ભૂખો છે. 100%. સો પહેલા તો બ્રિસ્બેન કેવું લાગ્યું કે તમે 10 વર્ષથી આવો છો, કેટલું ફર્યા છે તમે? મને બ્રિસ્બેન ફરવું એટલા માટે ગમે કે આખા ઓસ્ટ્રેલિયામાં એક બ્રિસ્બેન એવું છે કે જ્યાં તમને એવું લાગે કે આપણે ઇન્ડિયામાં શિયાળામાં ફરી રહ્યા છે. ઠંડી પણ નથી, વેધર પણ બહુ સારું, અને સાથે સાથે માણસો એકદમ આપણા જેવા સંગીત પ્રેમી માણસો. અમારા જયભાઈ, ઘણા વર્ષોથી QBSનું નામ મેં ટોચ ઉપર મોખરે સાંભળેલું, પણ ક્યારે મળ્યા નહીં. પણ અમારા કિશનભાઈ ગઢવી, મારા મેનેજર, નાદ એન્ટરટેનમેન્ટ, નાદ ટેલેન્ટ મેનેજમેન્ટ, તો એ બંને ભાઈઓને બહુ ખાસ. કિશનભાઈ પણ અત્યારે તમારી સાથે આવ્યા છે? અમારી સાથે આવ્યા છે. ઓકે. એટલે કિશનભાઈ અમને મોટા ભાઈ તરીકે માને. એટલે કિશનભાઈ થ્રુ પાછું હું એમને મળ્યો, એટલે એમણે બ્રિસ્બેનનો શો આખો મેં અરેન્જ કર્યો. અને QBS નામ એક મોખરે છે એટલે મને ખબર હતી કે છે, પણ એના મૂળ માલિક, એના મૂળ ઓનર એટલે જયભાઈ. એ મને અમે જેમ જયેન્દ્ર પટેલ પણ અમે જયભાઈ કહીએ છીએ. યસ. હા, એટલે હું પણ સ્ટાર્ટિંગમાં જયભાઈથી જ જોતી હતી, પણ જ્યારે મેં ફેસબુકમાં જોયું કે જયેન્દ્ર પટેલ છે ત્યારે મેં કીધું હું શું કરું, જયભાઈ લખું કે જયેન્દ્ર પટેલ લખું? આઈ નો બધા મને જયના તરીકે જ ઓળખે છે. બધા જયભાઈ તરીકે. કાનજી તારી માં કહે છે પણ અમે કાનોડો કહેશું. ધેટ્સ નાઇસ. સો શું તમે સ્ટાર્ટિંગ ફર્સ્ટ યર તમારું કેવું હતું અને લાસ્ટ યર? ફર્સ્ટ યરમાં મેમ એવું હતું, મારો ફર્સ્ટ શો સિડનીમાં હતો. મારી શરૂઆત જ સિડનીથી થઈ. ઓકે. અને સિડનીમાં એ વખતે જે લોકો ઓર્ગેનાઇઝ કર્યું હતું, સિડની ઇન્ડિયન્સ કરીને હતું, અને એમણે ઓર્ગેનાઇઝ કર્યું હતું. ત્યારે હું ફર્સ્ટ ટાઈમ આવ્યો હતો, એટલે મારી સામે 150-200 માણસો રમતા હતા. એટલે મેં એમને કીધું કે આ શો તમે એક કર્યો છે, પણ તમે હજી એક શો કરો, અને તમે પબ્લિક આ જે આવી છે ને એ પબ્લિક તમે જાહેર કરશો ને, એટલે મેં કીધું આવતીકાલે કદાચ બીજા આવશે, સાંભળીને આવશે, માઉથ પબ્લિસિટી થશે, અને તમે મને પબ્લિક આપો, પબ્લિક જ પબ્લિકને લઈને આવશે, એ મારી ગેરંટી છે. એવું મેં શરૂઆતમાં એમને કીધું હતું. ને આજે 11 વર્ષ કાશ એટલા માટે જ નીકળ્યા છે કે હું પબ્લિક સાથે એટલો કનેક્ટેડ છું. સાથે સાથે જે મારા મિત્રો, ઓર્ગેનાઇઝરો જેટલા છે, પ્રમોટર્સ જેટલા છે, સ્પોન્સર્સ છે, અને એ બધા સાથે હું બનતા સુધી જમીન પર રહેવાની વધારે મને ઈચ્છા છે. ભલે તમે આસમાનમાં પહોંચી જાઓ, તમારી નજર આસમાનમાં હોવી જોઈએ, પણ તમારા પગ તો જમીન પર હોવા જોઈએ. એટલે તમારામાંથી જયેન્દ્રભાઈમાંથી એટલે આ બધા મને મારા જેવા મળ્યા છે એટલે મને મજા આવે. ધેટ્સ નાઇસ. સો શું ચેલેન્જીસ ફેસ કર્યા છે તમે સ્ટાર્ટિંગથી અત્યાર સુધી? લાઈક તમે 10 વર્ષ પહેલા આવ્યા હતા ત્યારે અને અત્યાર સુધીમાં શું ચેલેન્જીસ તમે અહીંયા ફેસ કર્યા છે? જો સંઘર્ષ એ જીવનનો નિયમ છે,
અને તમે કોઈ પણ ક્ષેત્રમાં હોય ત્યાં સંઘર્ષ તો આવે જ. 100%. એટલે ઘણાને તમે ગમતા હોય, ઘણાને ના પણ ગમતા હોય. જરૂરી નથી કે ઘણાને તમે ગમતા જ હોય, બધાને ગમતા હોય, ઘણાને ના પણ ગમતા હોય, ઘણાને તમને સાચવીને રાખવા હોય, ઘણાને તમે આગળ વધો એમાં રસ હોય, ઘણાને એવું હોય કે આગળ ભલે વધે પણ મારાથી આગળ વધે. ક્યાંક ને ક્યાંક આવા સંઘર્ષો તો જીવનમાં આવતા રહે છે, પણ તમારો ધ્યેય તમારે ચૂકવો ના જોઈએ. તમારે જે કરવું છે, તમારે જ્યાં જવું છે, તમે જે ધારેલું છે, અને સાથે સાથે તો મારી ઉપર ક્યાંક ને ક્યાંક ભગવતીની કૃપા છે. હું બહુ માનું છું શક્તિમાં, એટલે ક્યાંક શક્તિનો હાથ મારી ઉપર છે. એટલે એવી અડચણો આવે છે, એવા સંઘર્ષો આવે છે, તો પણ બહુ ઇઝીલી દૂધમાંથી વાળ નીકળે એવી રીતના ભગવતી મને કોઈ એવો એક્સપિરિયન્સ હોય તો કોને જણાવો ને. ઘણા બધા એવા છે. જો શરૂઆતની વાત કરું તો હું હરેક મારા પોડકાસ્ટમાં હું બોલ્યો છું, કારણ કે આ જીવનમાં હું ક્યારે ભૂલી શકું એવી પળ છે જ નહીં. તો શરૂઆતમાં જ્યારે હું લોકગાયક ગુજરાત વિનર થયો ત્યારે મારા પપ્પાનું બહુ ભયંકર એક્સિડન્ટ થયું હતું, અને એ વખતે મારે આખા ઘરની જવાબદારી પપ્પા ઉપર હતી. શરૂઆતમાં તો પપ્પાનું એક્સિડન્ટ થયું એ વખતે આખા ઘરની જવાબદારી 16-17 વર્ષની ઉંમરે મારા ઉપર આવી ગઈ હતી. એટલે ત્યારે ડૉક્ટરે પણ મને ના પાડી દીધી કે 6-7 મહિના તમારા પપ્પા કોમામાં રહેશે. પણ પપ્પાની એ પરિસ્થિતિ જોઈને બધા કોઈ પણ હોય એટલે એ ઉંમરમાં તૂટી પડે, પણ મારી ઉપર કાંઈક ભગવતીની કૃપા કે હું એ વખતે હિંમત રાખી અને આખા ફેમિલીને એટલી નાની ઉંમરે પણ બધાને સાચવવાની કોશિશ કરી. અને માતાજીમાં હું પહેલેથી માનું છું, ભગવતીને બહુ માનું છું. એટલે ક્યાંક ને ક્યાંક માતાજીની કૃપા કે ડૉક્ટરે એવું કીધું હતું કે 6 મહિના સુધી તમારા પપ્પા કોમામાં રહેશે, અને આગળ પણ ક્યાં સુધી જાય એની ખબર નહીં. પણ 1 મહિનો અને 22 દિવસમાં મારા પપ્પા રેડી થઈ ગયા હતા, પરફેક્ટ. થોડી મેમરી લોસ હતી, પણ બધાએ કોશિશ કરતા કે મેમરી પાછી આવે. પણ ક્યાંક મને માતાજી એવો એક ક્લિક થઈ કે પપ્પા સિંગર છે તો હાર્મોનિયમ એમને આપવું. તો એમને હાર્મોનિયમ આપ્યું, તો ધીરે ધીરે હાર્મોનિયમ વગાડતા એમની મેમરી પાછી આવી. વાવ. સંગીતવાળો માણસ હોય, કલાકાર હોય, એની માટે સંગીત જ બધું છે. જી. એટલે આ પરિસ્થિતિમાં રાત દિવસ હું શો કરતો એમના. એઝ અ ફાઇનાન્શિયલ પણ તમે? ઓકે, શોમાં જ કામ કરતા હતા? જી. બીજું કોઈ મારી પાસે એવું કોઈ ફાઇનાન્શિયલ ઇન્કમ માટેનું કોઈ એવો સોર્સ હતો નહીં બીજો, તો હું સિંગિંગ સિવાય. અને પપ્પાને બી બધી ખબર હતી. બાકી જે પપ્પાને ખબર હતી એ મને ખબર ના હોય કે કઈ રીતના બધું થાય છે, શું થાય છે. એટલે એકલા હાથે બધું કરી અને લગભગ એ વખતે સમજો ને 2010-11માં 40-45 લાખ 50 લાખ એટલે એક સામાન્ય કલાકાર અને જનરલ ફેમિલીમાંથી આવતો એક છોકરો એની માટે બહુ વધારે કહેવાય. એટલે એ વખતે મેં એક જ વર્ષમાં એટલા પૈસા ભેગા કર્યા હતા, રાત દિવસ ગાઈને. એટલે ક્યાંક ને ક્યાંક ભગવાનને તમને કંઈક બનાવવા છે કે કંઈક તમને કોઈક શિખર ઉપર લઈ જવા છે, તો આ બધી તકલીફો હંમેશા આવતી જ રહે છે. ને તકલીફો પાર કરવામાં પણ ભગવાન તમને મદદ કરે છે. પરીક્ષા કહેવાય ને કે તમે સત્ય હોય, અને સત્ય હંમેશા કડવું હોય છે, પણ આવે મજા, લાગે વાર પણ આવે મજા. આઈ એગ્રી. હા, સાચી વાત છે. એમાંથી ઘણું બધું આપણને શીખવા મળે ને કે આગળ જતા આપણે શું કરીશું, કેવી રીતે કરીશું. એટલે જ ક્યાંક ને ક્યાંક મજબૂત બન્યો છું કે એવા સંઘર્ષો આવે છે, એટલું બધું સામે આવે છે, એટલું સામે તો મને બહુ જલ્દી અસર નથી કરતું. અમેઝિંગ. બાપરે, આટલી હિંમત જોઈએ હે, આટલું લાઈક ઇટ્સ બહુ નાની એજ કહેવાય આ તો. જી. અને એ વખત તમારો ભાઈ નાનો હતો ને? જી. મારા કરતા 3 વર્ષ નાનો. એટલે એનું સ્ટડી પણ ચાલુ હશે? જી. ઓ માય ગોડ. સો અત્યારે તમને કયું, લાઈક તમે ઇન્ડિયામાં બી શો કરો છો ને? જી. ઓસ્ટ્રેલિયામાં કરો છો? કયું ગમે છે તમને? મને બંને ગમે છે, પણ ઓસ્ટ્રેલિયામાં એટલા માટે ગમે છે કે ઇન્ડિયામાં રોજ અમે શો કરીએ છીએ, કંઈક ને કંઈક કોઈ પ્રસંગ હોય જ ઓસ્ટ્રેલિયામાં. એટલે અમારા ફેન્સ છે, અમને સાંભળવા છે, તો એ લોકો પોસ્ટર જોશે કે ચલો ઉમેશભાઈનો કાલે શો અહીંયા છે, તો એ લોકો ત્યાં આવી શકે. એ રોજ અમારા ફેન્સ છે, રોજ આજુબાજુમાં ગમે ત્યાં અમને સાંભળવા આવી શકે. પણ ઓસ્ટ્રેલિયામાં એવું છે કે વર્ષમાં અમે લોકો આ જે નવરાત્રી પ્રી નવરાત્રી જે થાય છે, એટલે બહુ જ દિલથી અને બહુ બારીકતાથી ને એટલું મજાથી એ લોકો અમને સાંભળે છે અને રમે છે. એટલે અમને પણ એ વસ્તુ ગાવાની અને કંઈકનું કંઈક નવું આપવાની અમને પણ મજા આવે છે. અને કહેતા નથી કે ભાઈ ખાવાનું એને આપો જેને ભૂખ છે. હા, ઓફકોર્સ. કારણ કે અમને આ કન્ટ્રીમાં આપણે જ્યારે આપણો દેશ છોડીને અહીંયા આવ્યા છે, બરાબર છે, અહીંયા માઇગ્રેટ થયા છે અમે, જયેન્દ્રભાઈ અને આપણું આખું ગુજરાતી ઇન્ડિયન કમ્યુનિટી બધા જ, જ્યારે તમે આવો છો
ઘણા બધા સિંગર આવે છે ને બધા જ આવે છે, બહુ જ સારું લાગે છે કે લાઈક આપણું કલ્ચર. જ્યારે હું અહીંયા મૂવ થઈ હતી 2008માં, ત્યારે એવું કશું જ નહોતું, કશું જ નહોતું. ખાલી એક નોર્મલ નાના ડીજે ઉપર ગરબા એક જગ્યાએ થતા હતા, જ્યાં આગળ અમે લોકો ગયા હતા. એટલે એમનેમ જ હું પોતે આણંદ વિદ્યાનગરની છું, સો ત્યાંથી એ જે કેસેટ અમારી જોડે એ ટાઈમમાં કેસેટ ચાલતી હતી તો કેસેટ જે ચાલતી હતી એની પર અમે લોકો ગરબા કરીને ઇવન અમે લોકો અમારું કરી, કારણ કે આપણે ગુજરાતીઓ માટે ગરબા આપણું લોહી છે. ચાહે એ સિંગર હોય કે હું એઝ અ ગરબા પ્લેયર હોઉં કે ગમે તે હોય. બટ યસ, ઇવન આપણે ઇન્ડિયામાં પણ લોકો, ઘણા બધા લોકો જેવી રીતે 50% ગરબા રમવા જતા હશે ને, તો 50% ખાલી સાંભળવા જતા હશે. 100%. તો યસ, ઇટ્સ અ બિગ થિંગ કે તમે અહીંયા ઘડી આવો છો, ત્યાંથી સમય કાઢીને અને અહીંયા ઇવેન્ટ્સ કરો છો, અને અમને લોકોને ઓપોર્ચ્યુનિટી મળે છે આ જયેન્દ્રભાઈ જેવા ઓર્ગેનાઇઝરના કારણે, કે અમને લોકોને ઓપોર્ચ્યુનિટી મળે છે કે આપણને ઇન્ડિયા જેવો માહોલ અહીંયા મળે છે. જેમ કે ઓપન એર ગરબા તમે કર્યા હતા આપણે લાસ્ટ યર, અને જે 2-2.5 વાગ્યા સુધી ચાલ્યા હતા. અને એટલી બધી ઠંડી હતી હું કહું છું ને તમને, પણ તમે જોયું હશે કે ભીડ ઓછી નહીં થઈ હોય, જરા બી નહીં ભીડ ઓછી નહીં થઈ. અમે ઇવન બ્રેક લેવા પણ કોઈ રેડી નહોતું. બ્રેક લેવા પણ ફર્સ્ટ ટાઈમ ઓપનમાં. યસ, તો એ વખતે મને યાદ છે કે એ વખતે અમે લોકો બ્રેક લેવા પણ રેડી નહોતા. યસ, મને એટલું, કાને જ્યારે બ્રેક લીધી ને કે ભાઈ ઓકે પછી ગરબા ચાલવાના છે, ત્યારે બી અમે લોકો ના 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 જ કરતા હતા. મને હજી યાદ છે એ વખત. તો યસ, ઇટ્સ અ બિગ થિંગ કે અમને લોકોને આ ઓપોર્ચ્યુનિટી અહીંયા મળે છે. તો ઉમેશભાઈ, તમારો ટર્નિંગ પોઈન્ટ ક્યારથી સ્ટાર્ટ થયો? તમારો ટર્નિંગ પોઈન્ટ ક્યારે આવ્યો? શરૂઆત મારી, જે મેં તમને કીધું કે લોક સંગીતના એક કલાકાર તરીકે, ગુજરાતી ફોક સિંગર તરીકે મારી એક ઓળખ જો મને કોઈ આપી હોય તો એ લોકગાયક ગુજરાત, જે સિંગિંગ રિયાલિટી શો આવતો, એના થકી મને એક નામના મળીને ત્યારે ગાયુના ગોવાળિયા, અને એ માહોલ જ એક લોક સંગીતનો હતો. ત્યારબાદ મેં ઘણા બધા એવા ગીતો ગાયા, મા બાપ માટેના ગીતો ગાયા, લોકગીતો ઘણા ગાયા, પણ એ મને ક્યાંક એવું લાગતું હતું અસર બહુ ઓછી થતી હતી લોકોને. પછી એક મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ એવો આવ્યો કે બેબીને બોર્નવિટા પીવડાવો બેબી. એટલે પછી ત્યારે મને થોડુંક ખબર પડી કે લોકોને મર્મ કરતા મનોરંજનમાં વધારે એન્ટરટેનમેન્ટ. હા, એટલે મર્મ કરતા મનોરંજનમાં વધારે રસ છે. પછી મર્મ અને મનોરંજનનું કોમ્બિનેશન લાયા. એમાં તો અમે લોકો પણ બધા વિડીયો બનાવ્યા છે. ઓકે, ગ્રેટ. એ વખતે ઇન્ડિયામાં ટિકટોક ચાલતું, અત્યારે ટિકટોક બેન છે ઇન્ડિયામાં. યસ, આપણે ઓસ્ટ્રેલિયામાં ચાલુ છે ટિકટોક, પણ હવે ઇન્ડિયન બનાવતા નથી ને. હા, પણ અમે તો છીએ ને, અમે સ્ટીલ એની પર બહુ જ વિડીયો હજી સ્ટીલ બનાવીએ છીએ. એટલે લાઈક ઇન કોમેડી વે પણ અને સ્ટ્રેટ હવે પણ. એટલે 2019-20માં એ સોંગ આવ્યું જે એવરગ્રીન છે અત્યારે પણ. જ્યાં ગાઓ ત્યાં મૂડમાં આવી જ જાય, બેબી બાબો જે હોય એટલે એ ગીતની પાછળ પડે એક બહુ સારી ઘટના છે. 2 વર્ષ સુધી એ ગીત મારી પાસે પડ્યું છે. હું ઘણા બધાને બતાવવા ગયો, પ્રોડ્યુસર્સને, કે આલ્બમ, જે મ્યુઝિક આલ્બમ કરતા હોય છે કંપની, એ લોકોને ગુજરાતમાં કોઈ એવું ધ્યાન ના આપ્યું કે ભાઈ આ બધી ઇંગ્લિશ આઈટમ છે, કેફેની આઈટમ છે આ બધી, કે સેન્ડવિચ છે, કોફી છે, આઈસ્ક્રીમ, આ બધું કંઈક બાજરાના રોટલા જેવું કંઈક લાવો તો ચાલે. મેં કીધું બાજરાના રોટલા મેં બહુ ખવડાવ્યા પણ કોઈ ખાવા તૈયાર નથી. પણ આ સોંગ મેં બનાવ્યું જાતે, મારી ચેનલ પર મૂક્યું, અને લગભગ જયેન્દ્રભાઈ એક જ દિવસમાં 1 મિલિયન વ્યૂ. વાવ. મકર સંક્રાંતિના 2 દિવસ પહેલા મૂક્યું હતું. અમેઝિંગ. દરેક ધાબા પર આજ વાગતું હશે. પછી સારી કંપનીઓ વાળાની નજર ગઈ આ સોંગ પર, કે આ સોંગ તો હવે જે કંપનીઓ વાળાએ મને ના પાડી હતી એ કંપની વાળાએ મને ફોન કર્યા કે ભાઈ આ સોંગ અમને આપો, અમે આને. એટલે ઘણા બધા તમે ના પાડી દીધી હતી, પણ એક રાઘવ ડિજિટલ કરીને બહુ સારી કંપની હતી, એક ગુજરાતમાં ટોપ લેવલમાં હતી. ઓકે. યુટ્યુબ ચેનલ રાઘવ ડિજિટલ, તો એમાં મેં સોંગ આપ્યું હતું આ, અને એમણે જબરજસ્ત આખા ગુજરાતીઓમાં તો ફેમસ થયું જ હતું, પણ ફિલ્મ એક્ટરો, સિરિયલ એક્ટરો, બોલિવૂડના એક્ટરોએ પણ આ સોંગ પર રીલ બનાવેલી હતી એ ટાઈમે. વાવ. એટલું ફેમસ થયું હતું. અને હાલમાં પણ હજી બધા સાંભળે છે. મોટી વાત, હજુ પણ એ એનર્જી વાળું સોંગ છે. નાઈસ. એનાથી એનર્જી
બેબી બોર્નવિટા પીવાથી એનર્જી આવે છે કે નહીં એ ખબર નહીં, પણ બોર્નવિટા સોંગ સાંભળીને સાંભળીને એનર્જી 100% આવી સાંભળીને 100%. કારણ કે હું અમારો ઇન્સિડન્સ કહું તમને. અમે લોકો ગમે ત્યાં ગેટ ટુગેધર માટે ફરવા બરવા કે ગમે ત્યાં ગયા હોય ને તો ઇવન અમારા ગ્રુપમાં ચા પીવાની આદત છે બધાને. તો ચા પીધી ના હોય ને તો અમે લોકો એ જ ગીત ગઈએ છીએ, બેબીને બોર્નવિટા પીવડાવો. મેં ચા ઉપર બી બનાવેલું છે, તમે યુટ્યુબમાં સર્ચ કરી શકો. યસ, તો ઓકે ચા પર બી બનાવેલું છે. ઓકે, ચલો નાઇસ. સો અત્યારે તમે ઇન્ડિયામાં જતા હશો, અહીંયા જતા હશો, આવી રીતે મહેફિલમાં જતા હશો તો તમને ફેન લોકો કંઈક ઓફર કરતા હશે ને કે એવું કયું સ્પેશિયલ સોંગ છે કે જે તમને કહેતા હોય કે આ ગાઓ આ ગાઓ? મોસ્ટલી બોર્નવિટા, ત્યાર પછી મનડા લીધા મોહીરાજ. એ તો આજે અમે પણ સાંભળીશું. જી, કાળો બમ્બરિયાળો તને જોઈ મેં જ્યારથી, ઘણા જે મારા સોંગ લોકો સાંભળે છે. મેં ટ્રાય કરી છે બધી પ્રકારના સોંગ ગાવાની. Yes. નાચવાના સોંગ નાચી શકો તમે, અને ઇવન સેડ સોંગ્સ પણ મારાથી એવા ગવાઈ ગયા છે જે લોકોને બહુ ગમે છે. વાવ. હા, એટલે મેં કીધું ને કે સંગીત એવી વસ્તુ છે કે ખાલી ગાઈને છૂટા પડી જાય એવું નહીં, પણ એમાં પૂરેપૂરો ભાવ ભળે તો તમને અસર કરે છે. सच्चे प्यार की सारे जहाँ पे असर होती है, अगर असर ना हो तो समझ लो उसमें कहीं ना कहीं कसर होती है. વાહ, નાઇસ. બે લાઈન સંભળાઈ દો ને, મનડા લીધા મોહિરાજ. अच्छा. हे अंधारियां रातो जगमगती चमकी रे, अणधारी अजवाળી રમે અમથી રે, ચાંદો વાદળ પાછળ જાતો જોન શરમથી રે, ઘેરદાર ઘૂમતા રૂપરૂમ ઝૂમતા હૈયા ને ચોરે આજ, ગોરી તમે મનડા લીધા મોહીરાજ, ગોરી તમે મનડા લીધા મોહીરાજ. વાહ વાહ. સુપર. ઓલવેઝ આપણે લાઈક સ્ટેજ ઉપર તમે ગાઓ, અમે નીચે ગરબા રમતા હોય યા સીડી એટલે લાઈક યુટ્યુબમાં ને એમાં સાંભળ્યું છે. આજે લાઈવ સાંભળીને થેન્ક યુ. ઇટ્સ અમેઝિંગ, બહુ જ સારું લાગ્યું. તો હવે લાઈક તમે લોંગ ટાઈમથી આ વસ્તુમાં છો, લાઈક કોવિડમાં તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો? કોવિડમાં એક બહુ સારો ટ્રેન્ડ ચાલ્યો હતો કે ઘરે બેસીને બધા ઇન્સ્ટાગ્રામમાં એકબીજાના લાઈવમાં કોલાબ કરીને લાઈવ કરતા. ઘણું બધું અમે લોકોએ કર્યું. ત્યારબાદ એવો એક વિચાર બી ભગવતીની કૃપાથી આવ્યો તમારી ઉપર. તમે જ્યારે કંઈક સારું કરો ને તો એવું સમજવાનું કંઈક ભગવાનની કૃપા હોય તમારી ઉપર. જે બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ન મિલે બિના કૃપા ભગવંત. ગાવું, બોલવું, સારું કામ કરવું, આ બધું ભગવાનની કૃપા હોય તો થાય, એના વગર કઈ અશક્ય છે. એટલે એ વખતે અમે ઘણા બધાને, અમારે કહેવું ના જોઈએ કે આ જાહેર કરવાની વસ્તુ નથી, પણ ગરીબોમાં ક્યાંક ને ક્યાંક જેને જે વસ્તુની અછત હોય તે અમે લોકો બધી, હું જાતે જઈને રાશન ભરાવી દેતા અમે. અને કોવિડમાં જે લોકો ટૂંકમાં જે યેન કેન પ્રકરણ આપણાથી જે સેવા થાય એ કરવાની કોશિશ. કોવિડ તો 2020-21માં હતો, એટલે એ વખતે તો કઈ વાંધો આવ્યો નતો, કારણ કે ભગવાને તમને આપ્યું એમાંથી તમે, ભગવાને તમને 10 ગણું આપ્યું છે તો એમાંથી તમે 5 થી 6 ગણું તમે પ્રભુ કાર્યમાં કે સેવાકીય કાર્યોમાં વાપરવું જોઈએ. અને હું એ જ કોશિશ કરું છું હંમેશા કે જ્યાં પણ મને એવું લાગે કે અહીંયા આપવા જેવું છે તો હું આંખ બંધ કરીને વાપરું છું. બહુ સારું લાગ્યું. જયેન્દ્રભાઈ, તમારું શું કેવું છે? જયેન્દ્રભાઈનો મારો મેળ એટલે જ છે કે એમને, મેં ઘણા ઓર્ગેનાઇઝર જોયા, પણ એમનો એક વિચાર ખાલી માત્ર ને માત્ર પ્રોગ્રામ કરવાનો, અને ઘણા ઓર્ગેનાઇઝરો કમાવા માટે કરતા હોય કે ઘણા પૈસા માટે કરતા હોય કે ભાઈ આટલી ટિકિટ વેચી દે. પણ મેં મારી નજર સામે જોયું છે જે કદાચ સ્ટુડન્ટ કોઈ એવા હોય કે ભાઈ જે નથી પ્રિફર કરી શકતા કે ભાઈ ટિકિટ, તો એ નથી જોતા, એમ આવા દો કાંઈ. યસ, મને એક્સપિરિયન્સ, મને એટલે હું તો આપણે ગુજરાતી કમ્યુનિટી માટેનો પણ બહુ મોટો વિચાર છે એમનો કે અત્યારે લાઈક હોલ નથી મળતા, ક્યાંક ને ક્યાંક શોઝ એક દિવસ છોડીને પછી એક દિવસ કરવો પડે છે, કારણ કે અહીંયા આપણી કમ્યુનિટી માટેના હોલ હોવા જોઈએ. આપણી કમ્યુનિટી માટેની ઘણી બધી એવી જગ્યા હોવી જોઈએ જ્યાં ગુજરાતીઓ દિલ ખોલીને ભલે આખી રાત થાય યસ બટ ગાઈ શકવા જોઈએ. આઈ અગ્રી. અને આપણે એની જ ચાલી રહ્યું છે કે એની મહેનત કરી રહ્યા છે થોડી, કે જો કદાચ થાય તો નેક્સ્ટ યર સુધીમાં રેડી થઈ જશે આખો. અને અમે લોકો રેડી જ છે, ફૂલ ઓન સપોર્ટ.
યસ Thank you, હોલ thank you. બનાવવાની બહુ ટ્રાય કરી રહ્યા છે અને છે જ અત્યારે બ્રિસ્બેનમાં ખરેખર જરૂર છે ખરેખર જરૂર છે આઈ એગ્રી યસ કારણ કે આપણે ગુજરાતી કારણ કે ગરબામાં મને ખબર છે મેં 2018 અને 19માં મેં ગરબા ઓર્ગેનાઇઝ કર્યા હતા એટલે મેં તો કિડ્સ ગરબા અને એવી રીતે ઓર્ગેનાઇઝ બટ મેં 2 વર્ષ કર્યા છે 2018 અને 19માં બિકોઝ મારો કોન્સેપ્ટ એવો મારા ડાન્સ ક્લાસમાં કિડ્સ અને સ્પેશિયલી મને એવું હતું મારો સન છે એને પણ ગાંડો શોખ છે ગરબાનો સરસ તો એ ગરબા નહોતો રમી શકતા એ લોકો કારણ કે આપણે અહીંયા આગળ જગ્યાના પ્રોબ્લેમ થતા હતા Yes. અને ભીડ પણ એટલી ભીડ વધી જતી હતી, yes. અને પ્લસ કંઈકનું કંઈક ઇશ્યુ અને છોકરાઓને વાગી જાય એ બધું આપણે ધ્યાન રાખવાનું આપણે ઇન્ડિયા જેવું નથી કે ભાઈ કિડ્સ ગરબા અલગથી થાય છે એટલે મારો કોન્સેપ્ટ એવો હતો કે મારે કિડ્સ ગરબા અલગથી કરવા છે તો કે આપણી નેક્સ્ટ જનરેશન કનેક્ટ થાય આપણી કલ્ચર જોડે યસ તો એ બહુ સરસ કન્સેપ્ટ છે મને Yes. ખરેખર ગમ્યો હતો પણ આપણે સમાવવું આપણે વાત ના થઈ કોઈ યસ બટ એનીવે આપણે નેક્સ્ટ કંઈક કરીશું સારું યસ 100% તો ઉમેશભાઈ બીજું કંઈ કહેવા માંગો છો તમે બસ મારા જેટલા ચાહકો છે એ લોકો મને ચાહે છે એ લોકો મને પ્રેમ કરે છે અને કોઈ પણ માણસ હોય એની પ્રેમની ચાહના ક્યારે ઓછી થતી નથી એટલે બસ હું તમારી માટે ગાયા કરું ને તમે સાંભળે મન મૂકીને નાચ્યા કરો બસ સાંભળ્યા હા કરો. બસ અને જ્યાં સુધી એ લોકો થાકશે નહીં ત્યાં સુધી હું થાકીશ નહીં બહુ જ મસ્ત થકેગા નહીં તબ તક ના રૂકેગા નહીં हाँ, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे બહુ જ મસ્ત जब तक तुम रुकेगा नहीं तब तक मैं झुकेगा नहीं એક તો આપણે અહીંયા ઓસ્ટ્રેલિયા બ્રિસ્બેનમાં ટાઈમિંગના બી ઇશ્યુઝ છે ને ટાઈમિંગનો આપણે ઇન્ડિયા જેવું નથી કે ભાઈ ઓકે આખી રાત આપણે યસ આપણે 11 વાગ્યા અહીંયા સુધી આગળ આપણી એક તો પણ એટલા એવી માટે જ આપણે ઉપરમાં કરી દીધું આપણે 2 વાગ્યા Yes. સુધી Yes. આટલા બધી બહુ જ મસ્ત બહુ એક્સપિરિયન્સ હતો બહુ સરસ બહુ એક્સપિરિયન્સ હતો યાદગાર એ એક્સપિરિયન્સ બહુ જ fine. અમારું આખું ગ્રુપ ત્યાં બેસીને એ જે જગ્યા હતી ને ત્યાં આગળ એ જગ્યા રાખી લાઈક ગાર્ડન જેવું હતું બસ એ લોકો જગ્યા રાખીને બસ તઈ બેસી રહ્યા અને મારો સન બી છેલ્લે સુધી જાગ્યો છે એ ગાડીમાં બેસીને પછી જ સૂતો છે વાહ વાહ એ ત્યાં સુધી એ બી નથી સૂતો અસર કરે છે ને એ આપણી ગરબા જે છે એ આપણી દવા છે ગરબા જે છે એ આપણું ઓક્સિજન છે કહેવાય છે ગુજરાતીનું yes. ઓક્સિજન કહેવાય 100% અમુક લોકો મને કહે છે કે ભાઈ લાઈક હું ગરબા ક્લાસ આગળ કરાવું છું તો કે ભાઈ જે કોઈ પણ સોંગ પર ગરબા કરી શકે ને અને ગરબા શીખવાડી શકે એ ગુજરાતી કે છે એમ કોઈ પણ મ્યુઝિક હોય હું ઇવન અમે આપણે અહીંયા ગેટ ટુગેધરમાં યા બર્થડે પાર્ટીમાં બી ભેગા થયા ને તો ભલે ઇંગ્લિશ મ્યુઝિક વાગતું હોય પણ છેલ્લે- ગરબા ચાલુ કરાવડાવી દઉં ને એટલે એક વખત તો ગુજરાતીઓ તાલમાં આવી જ જાય બધા જ ભેગા થઈ જાય એક કરીને અમે ઘણીવાર યોટ પાર્ટીમાં બી કરેલું છે આવું ગીત વાગતા હોય પાર્ટી સોંગ્સ બધા અને તરત ગરબા ચાલુ થઈ જાય એટલે ગુજરાતી અલગ દેખાઈ જાય તરત મેં તો Yes. ઘણા બધા જોયા છે હા. ઇવન અમે ક્રૂઝમાં ગયા હતા અને ત્યાં પણ અમે લોકોએ ગરબા કરેલા છે ભલે ઇંગ્લિશ સોંગ ગુજરાતી ક્યાંય પણ ગરબા કરી ખાલી શકે ગુજરાતીનો એ બે તાળીનો તાલ મળવો જોઈએ બસ Yes. ક્યાંય બી ગરબા કરી શકે તો એક બીજું એક એક્સપિરિયન્સ હું તમારી સાથે કહું કે જે આપણે હમણાં વાત થઈ એ પ્રમાણે જયેન્દ્રભાઈ મને એક તમારી સાથે બહુ જ સારું લાગ્યું કે લાઈક મને વન ઓફ માય ફ્રેન્ડ સિદ્ધિ છે એણે મને કીધું કે લાઈક તમે જયભાઈને કોન્ટેક કરો તો હું થોડી હેઝિટેટ થતી હતી કે આવી રીતે કોન્ટેક કરું કે ના કરું કે લાઈક ફર્સ્ટ ટાઈમ અપ્રોચ કારણ કે આપણે લોકોએ નામ સાંભળેલું છે Yes, એકબીજાનું yes, બટ yes, આપણે કોઈ દિવસ મળ્યા નથી પણ તમે એક જ વારમાં મને આન્સર કરી દીધો અમારા મોટા ભાઈ છે મારો તમારો નાનો મારો શુભચિંતક હક છે એટલે એટલે એના હકથી 100% તો થેન્ક યુ સો મચ જયેન્દ્રભાઈ તમને પણ થેન્ક યુ આટલો અહીંયા બોલાવવા બદલ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ સો મચ થેન્ક યુ ઉમેશભાઈ કે આટલો સમય કાઢી તમે આવ્યા તમારો પરમ દિવસે સન્ડેના દિવસે શો છે કાલે પણ કાલે, ડાયરો છે yes. રાઈટ ફ્રાઈડેના દિવસે પણ ડાયરો છે અને આટલા કિંમતી સમયમાંથી તમે એઝ અ ઓર્ગેનાઇઝર તમે એમને અહીંયા લઈ આવ્યા એના માટે થેન્ક યુ ખૂબ ખૂબ ધન્યવાદ થેન્ક યુ સો મચ જો તમને અમારો શો ગમ્યો હોય તો તમે લાઈક ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો ફરી મળીએ એક નવી કહાની સાથે એક નવા મહેમાન સાથે જોતા રહો ઇન્ડોઝ ટીવીનો સૌથી ખાસ શો ડ્રીમ્સ ઇઝ ડેસ્ટિની